આજે તો સ્પેશિયલ ગૃહિણીઓને મદદ થઈ શકે એવો એક સરસ મજાનો વિડીયો કે જે તમને કિચન ટિપ્સ તમને આપીશે, તમને ખૂબ ઉપયોગી થશે. તો વિડીયો એન્ડ સુધી જોજો, ખૂબ સરસ એવો છે. જો મસાલદાની કે એના વગર રસોડામાં તો આપણે પગ પણ ન મૂકી શકીએ અને પળે પળે તેનો ઉપયોગ થાય રસોડાની અંદર. તો જો બધી મસાલદાનીમાં આપણે વાટકી મૂકી હોય ને, એમાંથી 2 દિવસ થાય ને ત્યાં બધું નીચે આવતું હોય છે મસાલદાનીમાં. જેમ કે ચટણી, જીરું, રાઈ બધું ઢોળાઈ જાય, કેમ કે આપણે ઉતાવળ પડે એટલી હોય છે ને કે ખરેખર થોડોક એવો ઠોસો લાગે એટલે બધું જ નીચે પડી જાય છે. તો એનું એક સોલ્યુશન લાવી છું કે ઘરમાં જો ન્યૂઝપેપર આવતા હોય છે તો એનો ઉપયોગ કરી શકો છો આમાં. અને ત્યાર પછી આપણા ઘરમાં બાળકો હોય તો એમના જે લખેલા પેપરો હોય, લખેલા કાગળ હોય, એ બધું આપણે શું કરીએ, પસ્તીમાં આપી દઈએ. અથવા તો જો મેં આ એકદમ પ્લેન પેપર લીધું છે કે વરસ આખું પૂરું થતાં ડ્રોઈંગ બુકની પાછળ 2-3 પેજ વધી ગયા હોય એનો પણ ઉપયોગ તમે કરી શકો. અથવા તો પ્લેન પેપર છે એ તમે ક્રાફ્ટમાં બાળકો વાપરી શકે, પરંતુ જે લખેલા પેપર છે, ન્યૂઝપેપર છે, એ તો આપણે પસ્તીમાં આપી દઈએ છીએ. તો એનો સરસ આજે આપણે ઉપયોગ કરીશું. જો જે બુકનું લખેલું પેજ છે એને મેં ગોળાકારમાં કાતરથી કટ કર્યું છે. હવે એને કટ કરવા માટે જે મસાલદાનીનો નીચેનો ભાગ હોય, તળિયાનો, એને પેપર પર મૂકીને પેન્સિલથી લાઈન કરી કટ કરી લેવાનું અને મસાલદાનીમાં મૂકી દેવાનું. ત્યાર પછી હળદરની જુઓ તમે વાટકી છે એ મેં પૂરી નથી ભરી. અને એવી જ રીતે આપણે ચટણીની હોય એને પણ પૂરી નથી ભરવાની, કેમ કે આ 2 ચટણી અને હળદર મસાલદાનીમાં ખૂબ ઢોળાય છે. અને બીજી ડબ્બીઓ પણ તમે જોઈ શકો છો કે સેજે મેં પૂરી નથી ભરી. ત્યાર પછી જેમાં ચમચી મૂકીએ છીએ મસાલદાનીમાં, એ જુઓ 1 ચમચી હોય ને તો હળદરવાળી કરી, પછી હળદરવાળી ચટણીમાં કરીએ એટલે તમે જોઈ શકો છો કે હળદર છે ચટણીની જે વાટકી છે એમાં જો દેખાઈ આવે છે. તો એકદમ ખરાબ લાગે આ રીતે મસાલદાની. તો શું કરવાનું છે એ તમને આગળ બતાવું કે ચમચીને આપણે કઈ રીતે ઉપયોગમાં લેવાની છે. તો ત્યાર પછી મસાલદાની હાથમાંથી ક્યારેક પડી જાય તો બધો મસાલો ભેગો ન થઈ જાય એ માટે એક આપણે આવી પ્લેટ મૂકી દેવાની. અને અત્યારની મસાલદાનીમાં તો એક એવી ડીશ આવે જ છે, તમે જોઈ શકો છો કે જો આ ડીશ આવે જ છે આ રીતની. ત્યાર પછી ચમચી છે ને 2 લેવાની, એક હળદરની અને એક ચટણીની. એક ચમચી નહીં વાપરવાની અને એ પ્લેટ ઉપર મૂકવાની, અંદર નહીં મૂકવાની. એટલે ચમચીની સાથે ચોટેલો બધો ભાગ છે એ સેજે નીચે નહીં જતા ઉપર જ રહેશે. તો જુઓ ફ્રેન્ડ્સ, 2-3 દિવસ થઈ ગયા છે અને જોઈ શકો છો તમે હળદરવાળી ચમચી છે, ચટણીવાળી ચમચી છે ઉપર જ છે. એટલે કે હળદર છે એ બધી ઉપર જ રહેશે, ચટણી છે પણ ઉપર રહેશે. પરંતુ થોડીક આપણે મસાલદાની હલે છે આપણે ઉતાવળને લીધે. તો જુઓ થોડુંક આમાં મસાલો બધો ઢોળાયો છે, હળદર છે, ચટણી છે, તો ઢોળાવાનો તો છે જ, પરંતુ સોલ્યુશન શું છે અહીંયા ખબર છે? જો આ પેપર જે આપણે પાથર્યું છે ને થોડુંક આ રીતે ચપ્પુની મદદથી કાઢી લઈએ તો બધા મસાલા છે એ સરસ એવા પેપર ઉપર જુઓ રહી ગયા છે સરસ એવા. તમે પેપરની જગ્યાએ તમારે કોઈ પણ કોટનનું કપડું આછું પાથરવું હોય તો એ પણ પાથરી શકો. અને મસાલદાની તમે નીચે જુઓ ફ્રેન્ડ્સ કેટલી સરસ રહી છે. 2-3 દાણા જ રાઈના જ ઢોળાયા છે કે એનાથી મસાલદાની ખરાબ ન થાય, કેમ કે એ મસાલદાની સાથે ચોટે નહીં અને મસાલદાની આપણી ક્લીન જ રહેશે. તો આ રીતે સરસ એવો તમે ઉપયોગ પેપરનો કે પછી લખેલા પેપરનો પણ કરી શકો છો. સેજે જો કાપડ બગડ્યું નથી. અને આ જે મસાલા છે ફ્રેન્ડ્સ એને તમે એક બીજી પ્લેટમાં કાઢીને કાગળ જુઓ તમે સેજ હાથેથી આમ રીતે સાફ કરી નાખો એટલે તમે આ રીતે પેપરને 3 વાર તો યુઝ કરી શકો એમ, એકદમ ક્લીન હોય છે. જો હું એનું જ પેપર પાછું ફરીથી ઉપયોગમાં લઈ રહી છું, બરોબર ને? તો આ રીતે એકદમ સરસ પેપર ક્લીન હોવાથી તમે 3-4 વાર તો વાપરી શકો છો. બધી મસાલદાનીમાં પાછી મસાલાની વાટકીઓ મૂકી દેવાની, ચમચી ફરીથી આ પ્લેટ ઉપર મૂકીશું. અને પ્લેટ ન હોય તો ફ્રેન્ડ્સ આગળ કીધું એવી રીતે કે જ્યારે તેમાં આપણે વાટકીઓ મૂકી દઈએ ત્યાર પછી ફરીથી આ એક છેબું મૂકી દેવાનું. તો ઢાંકીને આ રીતે તમે સરસ રીતે મસાલદાનીને રાખી શકો છો. ત્યાર પછી સિંક હોય આપણી કે વોશ બેસિન હોય ઘરનું, તો એને જુઓ આપણે સાંજના સમયે સરસ એવું ક્લીન કરી લેતા હોઈએ છીએ આવી રીતે સાબુથી, પાણીથી એકદમ સરસ ક્લીન થઈ જાય. તો હવે બહુ મોટી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એક ભૂલ કરી લઈએ છીએ આપણે જુઓ કે આને આમનામ છોડી દઈએ છીએ, પરંતુ હવે તમે આ એક વાટકી મૂકતા જજો. એનું કારણ છે કે જે ગટર હોય એ રાત્રે પાણી ન જવાથી સૂકી થઈ જાય છે અને મછલી છે, નાના નાના જીવડા છે, બધા વાટકી સાથે ચોટેલા ચોક્કસ જોવા મળશે તમને. આ મેં પોતે અનુભવ કરેલો છે. અને જુઓ તમે જોઈ શકો છો કે ઇન્સેક્ટ કેવું છે, એમાં 2 કલાક જેટલો ટાઈમ થઈ ગયો તો એક ઇન્સેક્ટ તેમાં દેખાઈ રહ્યું છે. આ તો મેં પ્રયોગ દિવસે કરેલો છે, પરંતુ રાતે કરજો તમે. ઝીણી ઝીણી 2 પાંખોવાળી મછલી હોય છે એ તમને 7 થી 8 જોવા મળશે. અને જે એમાંથી એર નીકળે ગટરની, એ ખરાબ એર છે એ ઘરમાં નહીં ફેલાય. તો ચોક્કસ મૂકજો. નાના નાના વંદા હોય એ પણ નહીં નીકળે. ખૂબ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે, ચોક્કસ આ રીતે ટ્રાય કરજો. ત્યાર પછી જુઓ ઓળીનું એક પાર્ચમેન્ટ પેપર આવે છે તેનો ઉપયોગ આપણે આજે કરીએ. તો જુઓ ચોરસ મેં એને કટ કરી લીધું છે આવી રીતે તેમાંથી. તો હવે આ પેપર છે ને એને આ રીતે ફોલ્ડ કરીશું અને પછી પાછું ફરીથી ફોલ્ડ કરવાનું છે. જો
આવી રીતે ફોલ્ડ કરી દઈએ એટલે સ્ક્વેરમાં બની ગયું છે. તો ત્યાર પછી હું એને બે બાજુથી કટ કરું છું. તમે જોઈ શકો છો કે આ રીતે કટ કર્યું, ત્યાર પછી બીજી સાઈડેથી પણ કટ કરું છું. તો આ કટ કરવાનું કારણ પણ તમને સમજાઈ જશે. ત્યાર પછી ફરીથી ફોલ્ડ કરીએ તો આ રીતે હવે જે ખૂણો પડે છે ફ્રેન્ડ્સ, ત્યાં નાનું એવું જ કટ આપવાનું છે કાતરથી, થોડુંક નાનું એવું. તમને હું ખોલીને બતાવું કે જો એનો આપણે જે કટ કર્યો છે એ ભાગ કેવડો છે, એકદમ નાનો એવો છે. આવો જ નાનો ભાગ કરવાનો છે, મોટું ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. અને હવે તમે આ પેપરનો ઉપયોગ આગળ જુઓ કે પ્રેશર કુકર હોય ફ્રેન્ડ્સ, એ આપણે ઘણીવાર રસોઈ કરીએ ત્યારે એમાંથી ઘણું બધું, ક્યારેક દાળ બાફો, તમે ખીચડી કરો અથવા તો શાક કરો ત્યારે બધું ઉપર આવતું હોય છે. તો એના માટે એક સોલ્યુશન છે કે એલ્યુમિનિયમ ફોઇલ પણ ઘણા વાપરતા હોય, પરંતુ એનો ઉપયોગ જુઓ તમે કે તરત જ તૂટવા લાગે છે. અને આ રીતે તમે ભેગું કરી દો તો એ પછી એકદમ જ તૂટી જાય છે. તેને સહેજ તમે બીજી વાર વાપરી પણ નથી શકતા. તમે જોઈ શકો છો કે સહેજ ભેગું કર્યું એટલે તમે ખોલો તો ક્યારેય એ પછી સીધું નહીં નીકળે. જો આવું તૂટીને જ નીકળશે. તો તમે એલ્યુમિનિયમ ફોઇલ પણ વાપરી શકો છો, પરંતુ તમને થોડી કોસ્ટલી પણ પડશે, બીજી વાર ઉપયોગ પણ નહીં કરી શકો. જ્યારે આ ઇકોનું જે પાર્ચમેન્ટ પેપર છે એ તમે બીજી વાર વોશ કરીને 3-4 વાર વાપરી લેશો. તો જુઓ આ રીતે આપણે જે હોલ કર્યો એ સીટી ઊંચી કરીને એની ઉપર આપણે મૂકી દેવાનું અને આ રીતે સીટી મૂકી દેવાની છે. અને જો મોટું કુકર હોય તો જે આપણે કટ કર્યું એ કટ કરવાનું નહીં. ગેસ એકદમ ફાસ્ટ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને સીટી થઈ રહી છે તો પહેલી સીટીમાં તો કંઈ બહાર ન નીકળ્યું, પરંતુ જેવી બીજી સીટી થઈ એટલે તમે છાંટા જોઈ શકો છો કેવા બહાર આવ્યા છે. તમે જોયું? તો આ રીતે છે ને તમે આ પેપરનો ઉપયોગ કરી શકો છો. અને વળી પાછું વોશેબલ છે એટલે તમે તેને 4 થી 5 વાર વાપરી શકો છો. તમે કઈ રીતે તેને યુઝમાં લ્યો છો એ પ્રમાણે તમે 10 વાર પણ તેને વાપરી શકો છો. જો કેટલું સરસ ક્લીન રહ્યું છે પ્રેશર કુકર. પછી જ્યારે તેને તમે વોશ કરશો ને સહેજે ટાઈમ નહીં લાગે. અને આ પેપરને તમે જો હોલ જ નાનો રાખવાનો છે, બસ એટલું ધ્યાન રાખવાનું. ત્યાર પછી શેમ્પૂની બોટલ છે ફ્રેન્ડ્સ, એ તમે ફેંકી દેતા હોય છો તો એમાં જો ડિશવોશર ભરી દેવાનું. અને તમે જે પ્રમાણે તેને થોડું વધારે એ પ્રમાણે જે પ્રમાણે લિક્વિડ તમારે બહાર લાવવું હોય એ પ્રમાણે એનાથી આસાનીથી આવે છે. અને બધા જ વાસણ તમારે પરફેક્ટલી ક્લીન થાય છે. જો 1 ડ્રોપ્સ છે કે વધારે એ રીતે તમે લિક્વિડને વાપરીને બોટલનો યુઝ કરી શકો છો. તો હવે બોટલ ક્યારેય નહીં ફેંકતા. અને વિડીયો ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરજો.